નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર લાઇટ બિલ તમારું કેટલું માફ થશે તેનું લાઈવ પ્રૂફ મારા લાઇટ બિલના આધારે બતાવીશ ગણતરી કરી કે લાઇટ બિલની અંદર કેવી રીતે માફી થશે। લાઈવ પ્રૂફ બતાવીશ મારું જે છેલ્લું લાઇટ બિલ આવેલું છે તેના આધારે કેટલા યુનિટ માફ થશે, કેટલા રૂપિયા માફ થશે તેનું લાઈવ પ્રૂફ આપીશ। તો ખાસ મિત્રો વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, ગુજરાત સરકારે હમણાં જ પરિપત્ર જાહેર કર્યો છે તે અનુસાર લાઇટ બિલ કેટલું માફ થશે તેની ગણતરી કરી તમને લાઈવ માહિતી આપીશ। તો વિડીયોને ખાસ ધ્યાનથી જોજો, અંત સુધી જોજો, તમામ માહિતી મળી જશે। શરૂઆતમાં જે સરકારે જાહેરાત કરી છે તેની થોડીક માહિતી મેળવી લઈશું, ત્યારબાદ હું તમને બિલ લાઈવ બતાવીશ અને કેટલા યુનિટ માફ થશે તેની પણ સમજૂતી તમને આપીશ। તેના આધારે તમારા છેલ્લા લાઇટ બિલના આધારે તમે પણ અત્યારથી જ ફિક્સ કરી શકશો કે તમારે કેટલા રૂપિયા છે તે માફ થશે। તો મિત્રો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, લાઇટ બિલ કેટલું માફ થશે લાઈવ પ્રૂફ આપીશ તે પહેલાં જોઈએ શરૂઆતની માહિતી જે સરકારે જાહેર કરી છે તે આત્મનિર્ભર ગુજરાત રાહત પેકેજ અનુસાર રહેણાંક લાઇટ બિલમાં માસિક 200 યુનિટ કરતાં ઓછા વીજ વપરાશ કરતાં બિલના 100 યુનિટ છે તે માફ થશે। રહેણાંક બિલની અંદર માફ થશે માસિક જે 200 યુનિટ કરતાં ઓછો વપરાશ કરે છે તેના 100 યુનિટ છે તે માફ થશે। 600 કરોડ રૂપિયા બિલ માફીનો લાભ છે તે રાજ્યના 92 લાખ વીજ ગ્રાહકોને થશે। 92 લાખ વીજ ગ્રાહકોને ફાયદો થશે અને 600 કરોડ રૂપિયાનો ફાયદો થશે। આ બિલ માફીનો લાભ હવે પછીના એટલે કે જુલાઈ માસમાં તમારે જે ઘરે લાઇટ બિલ આવશે એમાં આપવામાં આવશે। હવે જુલાઈ માસની અંદર તમારી જે ઘરે લાઇટ બિલ આવશે તેની અંદર આ માફીનો લાભ આપવામાં આવશે અને સરકાર દ્વારા જે માફ કરેલી રકમ છે તેનો સ્પષ્ટ ઉલ્લેખ બિલની અંદર પણ કરવામાં આવશે। હવે કેવી રીતે એની ગણતરી તમે અત્યારથી જ કરી શકશો? તો વીજ ગ્રાહકોને લોકડાઉન પહેલાંનું જે છેલ્લું મીટર રીડિંગ છે અને ત્યારબાદ જે લોકડાઉન પછીનું પ્રથમ મીટર રીડિંગ છે તેના તફાવત છે તેને પ્રતિદિન વીજ વપરાશમાં ગણતરી કરી તેને 30 દિવસથી ગુણી સદર વીજ વપરાશ માસિક યુનિટ 200 અથવા તો તેનાથી ઓછો હોય તો તેવા વીજ ગ્રાહકોને મહત્તમ 100 યુનિટ અને એક માસનો ફિક્સ ચાર્જ તે માફી આપવામાં આવશે। એટલે તમારે લોકડાઉન પહેલાંનું છેલ્લું બિલ અને ત્યારબાદ લોકડાઉન પછીનું જે બિલ આવ્યું છે તેમાં જો 200 યુનિટ કરતાં ઓછો વપરાશ હશે માસિક તો તમને માફી આપવામાં આવશે। હવે આપણે જોઈએ લાઈવ માહિતી કેવી રીતે માફ થશે। તો મિત્રો ખાસ ધ્યાનથી જોજો, સમજજો, તમે પણ તમારા છેલ્લું લાઇટ બિલ હોય તો તેના આધારે આવી રીતે ગણતરી કરી શકશો। મિત્રો, આ લાઇટ બિલ છે તમે જોઈ શકો છો PGVCLનું છે। મિત્રો, છેલ્લું લાઇટ બિલ છે તે આ ટાઈપનું આવેલું છે PGVCL તરફથી, તમે જોઈ શકો છો। અહીંયા બિલનો મંથ છે તે એપ્રિલ અને મે છે, એટલે કે એપ્રિલ મેનું આ લાઇટ બિલ છે અને અત્યારે જૂન મહિનાની અંદર આપવામાં આવ્યું છે। હવે એની અંદર જોઈ તો બિલની ડેટ છે તે 1/6 છે અને એનું કરંટ રીડિંગ એટલે અત્યારે હાલમાં કેટલું રીડિંગ છે તો એ પણ આપેલું છે, પ્રીવિયસ રીડિંગ આપેલું છે અને કેટલો રીડિંગનો વીજ વપરાશ થયો છે એ આપેલો છે। એટલે આપણે ખબર પડી જાય પ્રીવિયસ બિલ એટલે કયું લોકડાઉન પહેલાંનું બિલ ના યુનિટ છે અને કરંટ બિલ એટલે અત્યારે લોકડાઉન પછીનું હાલમાં જે મીટર રીડર છે યુનિટ તે છે, એટલે ટોટલ 356નો વપરાશ થયો છે। હવે એને આપણે ગણતરી કરી કેલ્ક્યુલેટરની મદદથી, ખાસ જોજો ધ્યાનથી। 356 યુનિટ વપરાણા છે અહીંયા તમે જોઈ શકો છો। આ રીતના તમારા બિલની અંદર પણ યુનિટનો ઉલ્લેખ હશે। હવે એને ગણતરી કરવા માટે 356 છે એને તો સૌથી પહેલાં 30 દિવસ સાથે ગુણી લેવાના છે, એટલે ગુણ્યા 30 કરવાનું છે। ત્યારબાદ તેને ભાંગ્યા 70 કરવાના છે, ત્યારબાદ બરાબર કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો આ 152 છે એ તમારો પ્રતિ મહિનાનો વપરાશ થયો છે। હવે આ પ્રતિ મહિનાનો વપરાશ થયો છે તે 200 યુનિટ કરતાં ઓછો છે, એટલે કે તમને આ સરકારની યોજનાનો લાભ મળશે। જો આ વપરાશ તમારો 200 યુનિટ કરતાં વધારે આવતો હશે તો આ તમને લાભ મળશે નહીં, એટલે 200 યુનિટ કરતાં ઓછો છે તો લાભ મળશે। હવે જોઈએ કેટલો લાભ મળશે। તો આ 152 યુનિટ છે એમાંથી મારે 52 યુનિટના રૂપિયા ભરવાના થશે, 100 યુનિટ મને માફી મળશે। હવે જોઈએ તો આગળ હવે કેટલું બિલ આવેલ છે તે રકમ જોઈએ। અહીંયા તમે જોઈ શકો છો એનર્જી ચાર્જ કરીને છે 1013 રૂપિયા એનર્જી ચાર્જ આવેલો છે। હવે એનું કેલ્ક્યુલેટરની મદદથી આપણે ગણતરી કરીએ। આ 1013 છે
એનર્જી ચાર્જ એને કેલ્ક્યુલેટરની મદદથી આપણે ગણતરી કરી. હવે કેટલા યુનિટનો આ ચાર્જ હતો તો 356 યુનિટનો ચાર્જ હતો, એટલે એને ભાંગ્યા 356 કરશું એટલે પર યુનિટના કેટલા ભાવ છે તે આપને મળી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો 1 યુનિટનો ભાવ 2 રૂપિયા અને 84 પૈસા છે તે 1 યુનિટનો ભાવ છે. હવે કેટલું માપ થશે તેની ગણતરી કરવા માટે આ જે રકમ આવી છે એને 100 એ ગુણવાના છે, કેમ કે 100 યુનિટ આપણા માપ થશે. તો આ રકમ છે તેને આપણે 100 એ ગુણશું તો તમે જોઈ શકો છો 284 રૂપિયા છે તે આવેલા છે. હવે આની અંદર પાછો ફિક્સ ચાર્જ પણ માફ થશે. તમે અહીંયા જોઈ શકો છો ફિક્સ ચાર્જ કેટલો છે 60 રૂપિયા છે. આ 2 મહિનાનો ફિક્સ ચાર્જ છે, કેમ કે લાઇટ બિલ 2 મહિનાનું છે. આપણે જે માફ થવાનું છે તે 1 મહિનાનો થવાનો છે, એટલે કે 30 રૂપિયા ફિક્સ ચાર્જ છે તે માફ થશે. તો પ્લસ આની અંદર 30 રૂપિયા કરી દઈએ આપણે, એટલે ટોટલ 314 રૂપિયા માફ થશે. એટલે મારા 1013ના લાઇટ બિલ સામે ટોટલ 314 રૂપિયાની માફી મળશે. તો મિત્રો આ રીતે તમારા છેલ્લા લાઇટ બિલના આધારે તમે પણ કેલ્ક્યુલેશન કરી શકો છો કે તમારું લાઇટ બિલ કેટલું માફ થશે. મિત્રો જો આ વિડીયોમાં માહિતી આપી હોય, તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક, વિડીયોને શેર કરજો અને સાથે સાથે ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, જય હિન્દ.